તો ગાઈઝ તૈયાર થઈ ગયા છે આપણે. આજે નીકળીએ તારા જવા માટે ઓફિસ. શારદભાઈ ઓફિસ જવા તૈયાર થઈ ગયા છે અમે બધા. ચલો ચા નાસ્તો કરીને નીકળશું. આપણે જઈએ, ચા પી લઈએ, નાસ્તો કરી લઈએ. નાસ્તો શું કરવો છે આજે? ચાવી મારી બાઈકની. નાસ્તો ભાઈ ચા તો પીએ, બીજું તો જે કરવું હોય છે કરશું. પીડ્યા છે નાસ્તો તો ઠીક છે, ના નાસ્તો હોય તો શારદ મોજા મોજા પહેરી લઈએ, બૂટ મોજા. હા હમ 300 રૂપિયાના રોજે તૈયાર થઈ ગયો. દાડીએ જવાનું ને, તો જવા દે. 300 રૂપિયાના રોજે. 300 રૂપિયાના રોજે કે સારા છે. બોલો સ્વામી, રૂમ પર અહીંયા તો ગરમી ચાલુ થઈ જાય છે ભાઈ, જોરદાર આજે તો બ્લેક પહેરી છે આપણે. બ્લેક નતું પહેરવું પણ બીજું એકદમ બધા શર્ટ છે વ્હાઈટ છે. હવે વ્હાઈટ તો મેલા થઈ જાય આજે, મને ખબર છે, એટલે મેં કીધું આજે બ્લેક તો બ્લેક. ત્યાં જઈને હું તો ઓફિસમાં તો શર્ટ કાઢી ગયેલું છે અંદર. હા હા, મંડી વાળો નહીં, વેર હાઉસમાં ફરતો હોય ગરમી લાગે ને અત્યારે, જે કઈ કામ આવે તો પાર્સલ અંદર લાવવા માટે શર્ટ કાઢી ગયેલો. સાહેબે પૈસા આપે પેલા બોક્સો ના કીધા હતા તે? સાહેબ 250 રૂપિયા લેવાના છે. તેવું કહેતો સાહેબ. હાલ હે જમ ના હાલ કેશ લેતા આવજો. 250 રૂપિયા તો થઈ ગયા મારા ભાઈ. હેલ્મેટ લઈ લઈએ. તારા હેલ્મેટ હું તો લીધો નહીં. હા તો ચલો ચાય પીએ, ટાઈમ થઈ ગયો છે. ઉપરથી જે વાયર ગઈ છે તું પ્લગની બોટલ પાણીની તો હું લેતો આવું. પણ પેલું વાયર તો નીચે પર આવેલો એટલે કાઢવા માટે મારે લેજર તો જવું જ બહુ પડે. ગરીબ આકાશ સુધાઈને એસીમાં બેસી જવું પડે. એટલા માટે હું લીધા વગર આવી જાઉં છું નેચર. મારું તો ઓફિસમાં એસી છે તે નહીં તો ફિલ્ડ થઈ જાય કલાકમાં તો નીકળવાનું જ નહીં ને. આ 9-10 વાગ્યાના તે હે તે કેટલા વાગે નીકળે? ગાડી તો દૂર દૂર થઈ છે. ગાડી સાફ કરી દઈએ તને. લોકો કોનું ગાપું માર લાવે છે? કોનું છે? કોકની ટી શર્ટ છે, લેડીઝની ટી શર્ટ છે. હું તો પેલું લઈને આવ્યો છું ચાદર. એટલે ઓફિસમાં શું કપડાં, પણ આ ચાદર ખરી ને એ ઘરે ગયો તો આ વખતે સર્વિસ કરાવી તો પેલા એ લઈ લીધી યાર બાઇક વાળાએ ત્યાં ગેરેજ ઉપર. એટલે પછી હું ચાદર લઈને આવ્યો. તો બોલિંગ તો પાછા એટલે આપણે ગાડી સાફ કરી દઈએ પછી જઈએ. તો ગાઈસ ચા પી લઈએ અને એના સાથે બટાકા પૌવા છે, અને જો બીજું કંઈ શું મળે છે સારું એવું તો જોઈએ તો મંગાવીએ, નાસ્તો કરીએ અને પછી પાછા શારદભાઈ એમના ત્યાં ઓફિસે નીકળે અને હું મારી ઓફિસે જવા માટે નીકળી જાઉં. મસાલો નાખો, હાલ નહીં નાખો, થોડા ખાઈએ ટેસ્ટ કેવો છે. તો ઓફિસ આવી ગયા હતા આપણે. વેદાંતભાઈની ગાડી મૂકી દઈએ અહીંયા પાર્કિંગમાં. નિયોસ ગ્રાન્ડ i10. ઓ ભાઈ સાહેબ, જે ગરમી છે ને ગાડીમાં તો ઓવર સ્ટેન્ડ પડે છે. ઓવર સ્ટેન્ડ ઠીક કરાવવા લેતા પણ ઠીક થયા નહીં. તો ચલો ગાડી લઈ લઈએ પાર્કિંગમાં સાહેબની, અને પછી ઓફિસને બધું બંધ કરીએ અને જઈએ ઘરે જવા માટે. તો કોઈને ફોર વ્હીલ ચલાવવામાં જો પ્રોબ્લેમ થતો હોય ને તો બાજુની સીટ ઉપર જે ડ્રાઇવિંગ સીટ ઉપર જે બેસેલું હોય ગાડી ચલાવવા માટે
એને ધ્યાનથી તમારે જોઈ રહ્યું એ શું કરે છે, કેવી રીતે ગાડી ચલાવે છે. તો શ્યોર તમને કોઈ શીખવાડશે ના તો બી આવડી જશે ગાડી. બપોરના વાગ્યો છે અને આપણે આવી ગયા છીએ જમવાનું લેવા માટે. છોલે ભટુરે છે, નાન છે અને પુલાવ છે. તો છોલે ભટુરે પેક કરી લઈએ આપણે, ઓફિસમાં જઈને શાંતિથી ખાશું. અહીંયા ભીડ બહુ છે, તમે જોઈ શકો છો, અંદર તો બહુ જ ભીડ છે. તો પાર્સલ લઈ લીધા છે આપણે. કૃષ્ણા છોલે ભટુરે, કઠવાડા GIDC, અમદાવાદ. હા તો કોણ ભાઈ જલ્દી જલ્દી આવી ગયા છે. કામ જ નહીં મારા ભાઈ, કંપનીમાં કામ જ નહીં એવું કહે છે. મોટ દાડો કાઢવાનો. મારે કંપનીમાં એવું જ હતું પણ કામ હતું બધું પતાવ્યું શાંતિથી. હું તો 1 વાગ્યાનો હોઈ ગયો તો 5 વાગે ઉઠ્યો કંપની. ના ના, અને તારે એક ફોટો મોકલ્યો સર, કેનનો ચેનનો ફોટો તારા ઉપર આવ્યો. કોમલ ને બધા જે જ્વેલર્સ ના ત્યાં ગયા હતા. માર લેવાનું એમાં બે છે. આ દહીં તીખારી, આ બાજરીનો રોટલો વગાડેલો, ચટણી, છાશ, ડુંગળી, પ્યાજ. તો જમવાનું આવી ગયું છે, આપણે જમી લઈએ અને પછી જઈએ રૂમ પર. તો આ છે ટોરેન્ટ પાવર. આપણે આવી ગયા છીએ રૂમ પર અને ઉપર ટેરેસ ઉપર આવી ગયા સુવા માટે. તો આજે મારે કંઈક કહેવું હતું બ્યુટીફુલ વાઈફને મારી, કે ગુસ્સો તારી સેહત માટે સારો નહીં અને એ જ ગુસ્સો મારી સેહત માટે બી સારો નહીં. એટલે સવારે શાંતિથી વાત કરીએ બેટા. તું બી સૂઈ જા, હું બી સુવા જાઉં છું. ઓકે, ગુડ નાઇટ. જય અંબે બેટા.